प्री मॉनसून कामगिरी आ शब्द आम तो प्रजानी सुखाकारी માટેનો છે, પરંતુ પ્રજા હંમેશા કામગીરીના નામે કરાતા દેખાડાની ફરિયાદ કરતી હોય છે। કઈક આવો જ ઘાટ જોવા મળ્યો સુરતમાં। અહીં પ્રી મોનસૂનની કામગીરીની સૂચનાને અધિકારીઓ, શાસકો અને કોન્ટ્રાક્ટરો ઘોડીને પી ગયા છે અને લોકો રડતા રહી ગયા। ત્યારે ટીવી 9 નો જુઓ ગ્રાઉન્ડ રિપોર્ટ। ચોમાસા પહેલા સુરત શહેરના રસ્તા ચિત્રે હાલ। પ્રી મોનસૂનની જે કામગીરી છે તે સંપૂર્ણ રીતે પૂર્ણ કરી દેવામાં આવી છે, ત્યારે સ્થિતિ કઈક અલગ જ જોવા મળી રહી છે। આપણે હાલમાં વેડ રોડ જે રોડ છે તે વિસ્તારની અંદર છે, તે આ વિસ્તારની અંદર દ્રશ્ય જ જે કહી રહ્યા છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા જે દાવા કર્યા છે કે પ્રી મોનસૂનની કામગીરી હાલમાં આજે રોડ ઉપર જોઈ શકાય છે કે રોડ રસ્તાનું જે કામગીરી જે કરવામાં આવી રહી છે। પ્રી મોનસૂન કામગીરીની ખુલ્લી પોલ બહુ મુશ્કેલી પડે। કોઈ હિસાબે અમને કામ કરવા દેતા નથી। ગાડીઓ લેવાઈ જવાની બી બહુ તકલીફ પડે, અમારે ફરી ફરી થાકી જવાય છે। કમિશનર ની સૂચના ને અધિકારીઓ ધૂળ માં ભેળવી કામ ચાલુ છે, રસ્તો બંધ છે, ખોદકામનું રાજ। ટીવી 9 ની ટીમનું રિયાલિટી ચેક। આ જે દ્રશ્યો છે તે બતાવી રહ્યા છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા જે દાવા કરવામાં આવ્યા હતા કે પ્રી મોનસૂનની જે કામગીરી છે તે 31 મે સુધી આજે પૂર્ણ કરવા માટે તમામ ઝોનના અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી હતી, છતાં પણ સુરત મહાનગરપાલિકાના કમિશનરને સૂચનાને આજે અધિકારીઓ છે કોઈ ગંભીરતાથી ન લેતા હોય તેવું લાગી રહ્યું છે। જો સુરતની સુરત બગાડતી આ ત્રણ તસવીરો ચોક બજારમાં ચારે બાજુ ખાડાનું સામ્રાજ્ય છે, તો કતારગામમાં મનપાનું કામ ક્યારે પૂર્ણ થશે તે સવાલ છે। તો બેડરેડ વિસ્તારમાં મનપાના પાપે પ્રજા પરેશાન છે। ક્યાંક ખોદકામથી પ્રજાના હાલ બેહાલ છે, તો ક્યાંક રસ્તા પરના ખાડા અકસ્માતને નોતરું આપી રહ્યા છે। ચોમાસું માથે છે, પરંતુ અહીં સવાલ એ સર્જાય છે કે સુરત મનપાનું કામ સમય મર્યાદામાં પૂર્ણ થશે ખરું? ત્યારે ટીવી 9 ની ટીમે વિવિધ વિસ્તારમાં જઈને રિયાલિટી ચેક કરી કે પ્રી મોનસૂનની કામગીરી કેટલી પૂર્ણ થઈ। સૌથી પહેલા ટીવી 9 ની ટીમ સુરતના ચોક બજાર વિસ્તારમાં પહોંચી। ચોમાસું બેસી જશે ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા જે દાવા કરવામાં આવ્યા હતા કે 31 મે સુધી સુરત શહેરની અંદર પ્રી મોનસૂનની જે કામગીરી છે તે સંપૂર્ણ રીતે પૂર્ણ કરી દેવામાં આવશે, પણ સુરત શહેરની સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે। હાલમાં કતારગામ દરવાજા વિસ્તાર છે, આ વિસ્તારની અંદર સુરત મહાનગરપાલિકા દ્વારા પૂરજોશની અંદર આ જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે। ગટર લાઇન અને બીજી બાજુ રોડ રસ્તાનું જે કામગીરી છે તે અહીંયા કરવામાં આવી રહી છે। આજે દ્રશ્યો છે તે બતાવી રહ્યા છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા જે દાવા કરવામાં આવ્યા હતા કે પ્રી મોનસૂનની જે કામગીરી છે તે 31 મે સુધી આજે પૂર્ણ કરવા માટે તમામ ઝોનના અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી હતી, છતાં પણ સુરત મહાનગરપાલિકાના કમિશનરને સૂચનાને આજે અધિકારીઓ છે કોઈ ગંભીરતાથી ન લેતા હોય તેવું લાગી રહ્યું છે। અહીં કેમેરામાં કેદ થયા ઠેર ઠેર ખાડા, મજૂરોનું ખોદકામ, રસ્તાના હાલ બેહાલ, ચોક બજાર વિસ્તારમાં સવલત ઓછી અને સમસ્યા વધુ જોવા મળી રહી છે। મનપા પ્રી મોનસૂન કામગીરી પૂર્ણ કર્યાનો દાવો કરી રહી છે, પરંતુ આ દ્રશ્યો મનપાની પોલ ખોલનારા છે। અહીં જે રીતે કામગીરી ચાલી રહી છે તે જોતા લાગતું નથી કે પ્રી મોનસૂનની કામગીરી નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ થશે। હવે ટીવી 9 ની ટીમ પહોંચી સુરતના કતારગામ વિસ્તારમાં। અહીં પણ સુરતના હાલ બેહાલ કરતી સુરત જોવા મળી। રસ્તા પર કામ ચાલુ હોવાના બોર્ડ અને મનપાના ખોદકામથી નાગરિકો પરેશાન જોવા મળ્યા। રસ્તામાં ગટરની લાઈન નાખવાના નામે મનપાએ અહીં તો આખો રસ્તો જ ખોદીને મૂકી દીધો છે। પાછલા 2 મહિનાથી ખોદીને મૂકેલા રસ્તાનું કામ ક્યારે અને કોણ પૂર્ણ કરશે તે એક સવાલ છે। લોકો પરેશાન છે, સાંભળો વેદના। બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે, અત્યારે આવા જવા માટે બી બહુ તકલીફ પડે છે। સામે બીજી બાજુ ચોમાસું આવી રહ્યું છે તો કેટલી મુશ્કેલી? બહુ મુશ્કેલ છે, રિક્ષા જો આ તૂટી ભાંગી જાય છે આખા ખાડા ટેકડામાં, પેસેન્જર કોઈ પેરગ્રેન વાલી હોય એને પણ તકલીફ થાય છે, ને બધા કહે બધા કહે છે કે રસ્તા બહુ ખરાબ છે, તો હવે સરકાર જ એવી જેવું અલગ અલગ વિસ્તારોમાં ફરતા હોય છે તો તમામ વિસ્તારોની અંદર આ રીતની સ્થિતિ જોવા મળે છે? હા, અમુક અમુક જગ્યા પર એવા રસ્તા ખરાબ હોય છે,
લોકો એને કહી રહ્યા છે કે તમામ જે નાના મોટા રસ્તા છે તે અહીંયા ખરાબ છે, તેના કારણે ભારે મુશ્કેલીનો સામનો